સ્ટુડન્ટ્સ, આપણે જીકે ની અંદર પાઠ 4 ધર્મ અને તેના સ્થાપકો વિશે જોતા હતા. તો આજે પાઠ 4 ની અંદર આપણે ખરા ખોટા જોવાના છે. એ ખરા કે ખોટા ની નિશાની કરો. અહીંયા પહેલું છે ખરું ખોટું કે ઇસ્લામ ધર્મનો ધર્મગ્રંથ કુરાન છે. ઇસ્લામ ધર્મનો ધર્મગ્રંથ કયો છે? કુરાન જ છે, અથવા તો કુરાને સરી. તો સાચું છે કે ખોટું? તે કે સાચું. અહીંયા આપણે ખરા ની નિશાની કરીશું. પછી છે બીજું, એ પારસી ધર્મના લોકો દેરાસરમાં પૂજા કરવા જાય છે. પારસી લોકો ક્યાં જાય? અગિયારીમાં જાય. દેરાસરમાં જાય ના જાય? એટલે પારસી ધર્મના લોકો ક્યાં જાય છે? અગિયારીમાં જાય છે. એટલે આ ખોટું છે, દેરાસરમાં જતા નથી. એટલે આ વાક્ય કેવું છે? ખોટું. આપણે અહીંયા ખોટું કરીશું. પછી ત્રીજું કે બૌદ્ધ ધર્મનું ધર્મસ્થાન મંદિર છે. બૌદ્ધ ધર્મનું ધર્મસ્થાન મંદિર છે. મંદિર કોનું ધર્મસ્થાન છે? હિન્દુઓનું. બરોબર ને? તો બૌદ્ધ ધર્મનું ધર્મસ્થાન કયું છે? તો કે સ્તૂપ. તો આ ખોટું છે કે બૌદ્ધ ધર્મનું ધર્મસ્થાન મંદિર નથી, સ્તૂપ છે, એટલે ખોટું. પછી ચોથું આગળ જોઈએ, હિન્દુ ધર્મ વિશ્વનો સૌથી જૂનો ધર્મ છે. હિન્દુ ધર્મ એ વિશ્વનો સૌથી જૂનો ધર્મ છે. તો સાચું છે કે ખોટું? કે ખરું છે, હિન્દુ ધર્મ એ વિશ્વનો સૌથી જૂનો ધર્મ મનાય છે. પછી પાંચમું જોઈએ આપણે કે ચર્ચમાં શીખ ધર્મના લોકો પૂજા કરવા જાય છે. ચર્ચમાં શીખ ધર્મના લોકો પૂજા કરવા જાય ના? ચર્ચમાં કોણ જાય? ખ્રિસ્તી લોકો જાય છે. કયા લોકો જાય છે? ખ્રિસ્તી લોકો. તો આપણે અહીંયા ખોટું કરીશું. બરોબર ને? તો ચર્ચમાં શીખ ધર્મના લોકો નથી જતા. ચર્ચમાં કયા લોકો જાય છે? પારસી લોકો જાય છે. આપણે કહીએ સોરી, ખ્રિસ્તી લોકો જાય છે. ચર્ચમાં ખ્રિસ્તી લોકો પૂજા કરવા, ખ્રિસ્તી ધર્મના લોકો જાય છે. પછી છઠ્ઠું, શીખ ધર્મના સ્થાપક ગૌતમ બુદ્ધ છે. શીખ ધર્મના સ્થાપક ગૌતમ બુદ્ધ છે ના? શીખ ધર્મના સ્થાપક કોણ છે? ગુરુ નાનક. શીખ ધર્મના સ્થાપક કોણ? ગુરુ નાનક. અને ગૌતમ બુદ્ધ એ બૌદ્ધ ધર્મના સ્થાપક છે. એટલે આ વાક્ય ખોટું છે. શીખ ધર્મના સ્થાપક કોણ છે? ગુરુ નાનક. એટલે આ ખોટું છે. બરોબર? આ ખરા ખોટાનો ફોટો હું તમને મોકલીશ. તમારી જીકે ની નોટ ની અંદર સ્વચ્છ અક્ષરે લખવાનું છે. હવે આપણે જોડકા જોઈશું. તો અહીંયા ધર્મ લખેલા છે અને અહીંયા ગની અંદર બધા ધર્મગ્રંથના નામ લખેલા છે, પણ આડા આડા છે. બરોબર? હવે એની સામે આપણે સાચું કયો ધર્મગ્રંથ છે લખવાનો છે ધર્મ સામે. તો અહીંયા પહેલો છે અની અંદર હિન્દુ ધર્મ. બરોબર? કયો ધર્મ છે? હિન્દુ. હવે હિન્દુ ધર્મનો ધર્મગ્રંથ કયો છે? તો આપણે આની અંદરથી જોવાનું છે કે કયો છે હિન્દુ ધર્મનો ધર્મગ્રંથ? શ્રીમદ ભગવદ ગીતા. બરોબર? કયો છે? શ્રીમદ ભગવદ ગીતા. તો આપણે અહીંયા જવાબમાં લખીશું હિન્દુ ધર્મની સામે શ્રીમદ ભગવદ ગીતા. બરોબર? આગળ જોઈએ ઇસ્લામ ધર્મ. કયો ધર્મ? ઇસ્લામ ધર્મ. હવે ઇસ્લામ ધર્મનો ધર્મગ્રંથ કયો છે? તો આની અંદરથી જુઓ કયો છે? કુરાને સારી, અથવા તો કુરાન. તમે કોઈ બે નામ કોઈ પણ એક લખી શકો, કુરાન પણ લખી શકો, અથવા તો કુરાને સારી. તો અહીંયા ઇસ્લામ ધર્મની સામે આપણે લખીશું કુરાને સારી. બરોબર? પછી આગળ છે ખ્રિસ્તી ધર્મ. તો ખ્રિસ્તી ધર્મનો ધર્મગ્રંથ કયો છે? તો આપણે બની અંદરથી શોધી કરવાનું કે ખ્રિસ્તી ધર્મનો ધર્મગ્રંથ કયો છે? એટલે બાઇબલ. કયો છે? બાઇબલ. તો અહીંયા આપણે લખીશું એની સામે જ બાઇબલ. પછી આગળ છે ચોથો બૌદ્ધ ધર્મ. તો બૌદ્ધ ધર્મનો ધર્મગ્રંથ કયો છે? તો ત્રિપિટક. કયો છે બૌદ્ધ ધર્મનો ધર્મગ્રંથ? ત્રિપિટક. કયો છે? ત્રિપિટક. અહીંયા આપણે લખીશું ત્રિપિટક. બૌદ્ધ ધર્મનો ધર્મગ્રંથ કયો છે? ત્રિપિટક. પછી આગળ જોઈએ શીખ ધર્મ. તો શીખ ધર્મનો ધર્મગ્રંથ કયો છે? તો અહીંયા મેં કીધું તું ત્રણે બધા નામ ગુરુથી ચાલતા છે. ગુરુ નાનક, સ્થાપક, પછી ગુરુ ગ્રંથ સાહેબ અને ગુરુ દ્વારા. તો આ ધર્મગ્રંથનું નામ શું છે? ગુરુ ગ્રંથ સાહેબ. તો અહીંયા આપણે લખીશું ગુરુ ગ્રંથ સાહેબ. પછી છે
लो पारथी धर्म। तो पारथी धर्म नो धर्म ग्रंथ कयो छे? खबर कयो बाकी रह्यो छे? अवेस्ता। कयो छे? अवेस्ता। तो अहीं लखीशुं एनी सामे अवेस्ता। तो आ जोड़का नो फोटो मोकलू तो तमारे जीके नी नोट नी अंदर आने लखवाना छे। बाय।